બાળકોને ટેસ્ટી પણ કંઈક હેલ્ધી આપવું છે તો આ સુપર સોફ્ટ મેંદા વગર ખાંડ વગર બનતી ગિલ્ટ ફ્રી બાળકોની ફેવરેટ જુવારની કેક પરફેક્ટ ઓપ્શન છે. ટેસ્ટ સાથે હેલ્થનું પરફેક્ટ કોમ્બિનેશન અને પૌષ્ટિક તો ખરી જ. એકવાર બનાવશો એટલે નાના મોટા બધાની ફેવરેટ બની જશે. તમારી સાથે શેર કરીશ કેટલીક એવી ટિપ્સ કે જેથી જુવારની કેક પરફેક્ટ બને. તો ચાલો બનાવીએ. કેક બનાવવા માટે અડધો કપ ગોળનો પાવડર લઈએ. એમાં અડધો કપ દૂધ ઉમેરીએ. દૂધ અહીં નવશેકું અથવા તો રૂમ ટેમ્પરેચર પર હોવું જોઈએ અને બંનેને સારી રીતે મિક્સ કરી લઈએ જ્યાં સુધી ગોળ પૂરો ઓગળી જાય. 1/4 કપ તેલ અને 1/4 કપ દહીં એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈએ. ટીપ 1, અહીં મેં સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કર્યો છે. વધારે ટેસ્ટ કે સ્મેલવાળું તેલ વાપરવું નહીં. મગફળીનું તેલ વાપરવું નહીં, જેનાથી કેકનો ટેસ્ટ બગડી શકે છે. હવે કેકના મોલ્ડમાં આપણે તેલ લગાવી લોટ ભભરાવી અને આ રીતે ફેલાવી દઈશું એટલે મોલ્ડને ગ્રેસ કરી લઈશું. આગળની તૈયારી કરીએ એના પહેલાં કેકને બેક થવા મૂકવાની છે. એ પેનને 10 મિનિટ માટે આપણે ગરમ થવા મૂકી દઈએ. હવે 1 કપ જુવારનો લોટ લઈએ. ટીપ 2, જુવારનો લોટ ઝીણો લઈશું. જો થોડોક જાડો કે કરકરો હશે તો સારી રીતે બાઇન્ડિંગ નહીં આવે અને કેક હાથમાં લેતા જ બુરું બુરું થઈ જશે. એટલે જુવારના લોટને ઝીણી ચાળણી વડે ચાળી લેશું. 1/4 કપ ઘઉંનો લોટ લેશું, જેમાં એક નાની ચમચી એટલે કે 1 ટીસ્પૂન બેકિંગ પાવડર અને અડધી ચમચી એટલે કે હાફ ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરશું અને બધાને સારી રીતે ચાળી લઈશું. ટીપ 3, અહીં લોટને આપણે સારી રીતે મિક્સ કરવાનો છે, પણ ફોલ્ડિંગ મેથડથી કરશું. આપણે એકદમ એને હલાવવાનું નથી. થોડી વાર સુધી હલાવશું, પછી જોશું કે જેમ જેમ આપણે ચલાવીએ છીએ એમ જુવારનો લોટ છે એ મોઇસ્ચર એબ્ઝોર્બ કરે છે અને થોડી વાર પછી એને મિક્સ કરીને જોશું કે વધારે પડતું ઘાટું ન થઈ જાય. 1 ચમચીથી થોડું ઓછું વેનીલા એસેન્સ ઉમેરી અને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. ટીપ 4, બેટરની કન્સિસ્ટન્સી અહીં રિબિન જેવી રાખવાની છે. જો વધારે પડતું ઘાટું થઈ જશે તો મિક્સ કર્યા પછી 1 થી 2 ચમચી જેટલું દૂધ ઉમેરી શકાય. એટલે કે ઘાટું રાખવાનું નથી. જો ઘાટું થશે તો કેક બન્યા પછી બુરું બુરું થઈ જશે અને વધારે પતલું હશે તો કેક બરાબર ફૂલશે નહીં. કેમ કે જુવાર છે એ ગ્લુટેન ફ્રી છે, એટલે ચીકાશ માટે અને બાઇન્ડિંગ માટે બેટર છે એ પરફેક્ટ થવું જોઈએ. બેટરને આપણે ગ્રીસ કરેલા મોલ્ડમાં ટ્રાન્સફર કરશું અને 1-2 વાર આવી રીતે ટેપ કરશું, જેથી વધારાના બબલ્સ નીકળી જશે અને ઉપરથી કાજુ પિસ્તાની કતરણ વડે આપણે ગાર્નિશ કરી લઈએ. હવે પ્રીહીટેડ પેનમાં આપણે મૂકી અને ઢાંકણ બંધ કરી દઈશું. શરૂઆતની 5 મિનિટ આપણે હાઈ ફ્લેમ ઉપર રાખશું અને પછી સાવ લો ફ્લેમ ઉપર 30 થી 35 મિનિટ એને બેક થવા દેવાની છે અને લગભગ 30 થી 35 મિનિટ પછી આપણે ચેક કરશું તો કેક હવે રેડી છે અને ઠંડી થાય એટલે મોલ્ડમાંથી કાઢી લઈએ તો તૈયાર છે સુગર ફ્રી ગિલ્ટ ફ્રી મેંદા વગર બનતી પૌષ્ટિક બાળકોની પ્રિય એવી જુવારની કેક. રેસિપી ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.